મારી સદનની બાસુની આજ સદને પડી ગયું શોકમાં અધણ થકું વેસાય સદને પડી ગયું શોકમાં અધણ થકું વેસાય બાપ કોઈ સદનનો માલવી બની જાય ના મોઘા ઊંડ થાય મારી નાથ અધણ અને સદન અધણ થકું વેસાય અંધણ થકું વેસાય અંધણ થકું વેસાય અંધણ થકું વેસાય સાગરા જય મારા વાલા મારા ભાઈ શાયર ને મનાવા જાવી શાયર ને મનાવા જાવી શાયર ને મનાવા જાવી છે શાયર વિહાણો ને આમના વખામાંથી ગુસ્સા નો આવે એમાં હું સમજાવ શાયર ને મનાવા જાવી મદના તો શાયર ને ક્યારે મનાવા જાય અસલા શાયર રિહાઈ ગયો તો અને ક્યારે રિહાઈ ગયો તો શાયર ને પોર ને વાદ વિજો તેજી શાયર નિહાળો મારી નાય હસલાને મનાવો મારા હસલાને મનાવો મારા હસલાને મનાવો મારો શાયર રિહાણો એને કોણ મનાવા જાય કોણ મનાવા જાય એક દી આપણે ગમે એટલો ખર્ચો કરીએ ને 2-5-10 લાખ નો પણ કહેવતમાં કહેવાનું નથી આપણો કોઈ માળો જ ન બંધાણો માળો એટલે એક સૂર નો થયો બધાનો કાક ને કાક દેવી કાઢ્યું કાક ને કાક બોલી એમાં માળો ન બંધાણો આપણા દેવી પૂજક સમાજમાં પોરણ ને હસલા ને વાદ વધ્યો તો મારી ના તો હસલા કાંઠે બેઠા સારો સર પોરણ પિયાળ વઈ જાય પણ મારી તારા પ્રીત ના બાંધેલા હસલા નહીં સાડે તારી ઊંચી પાય નહીં સાડે તારી ઊંચી પાય હોય હે વિહવે નહીં સાડે તારી ઊંચી પાય મારા હસલા ની માયા સાગર કને નિયા કરાવા જાય સાગર કને નિયા કરાવા જાય મારી કોણ વાલું કોણ દવલું મરી નાતો આ સાગર સાગર સિંગાહણ બેઠે બેઠેલો અને હસડાના પોરણ દઈને ઉભા રહ્યા સાગર કરીને નાતીનો નિયા કરાવવા કે આમાં વાલું કોણ છે દવલું કોણ છે
સાગર વિચાર કરે કોનો નિયા કરવો કોનો ન્યા કરવો પોરણને પૂછ્યું સાગર કે બેન કેમ આવ્યા છો અત્યારે માતાજીનો તાવો મનાવવાનો સમય થઈ ગયો છે વેળા થઈ જશે એટલે થોડો નાનો એવો કટકો મૂકવી સાંભળવા વાળા હૈરા જોઈ મૂર્ખને કાનું યાદ આવે ખણે વીતી પછી ખણ વીતશે પછી માથે પડશે ખણ ના ખાવરી લોઢું હેઠા પડ્યું હોય નાતી લો અને માથે ઘરનો ઘા પડતો હોય ને એ ઘરને ખબર ન હોય પણ લોઢાને ખબર હોય જેટલું વાગે સમય વ્યો ગયો વાત હોય જાય દંડી વ્યા ગયા વર્ષો વ્યા ગયા પણ આ વડવાને ખબર છે કેટલો ઘરનો ઘા પડ્યો છે મારી દેવી હાટું મને એને ખબર હોય પોરણનો નિયા કર્યો હસલાનો એના બાપા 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 અરે મારી દયાલ એ મારી દયાલ મારી સતયુગ પર જીવાતું પૂરા થાળ માનવ નાશ કિયા રાજા રાજા મારી આ ભાગલ જાયો તારા ભાગલ એ મારી પીડા પથ્થર ને પા ભીગાને દેજે ધાન મારા રાગથી બેઠી પડીશ નહીં મારા કુળના અરે મારી જાન એ મારી જાન લખેલા કીર્તન સઠીના સુકે નહીં પણ નાતીનો હનુર કરોનો હજાર આખરી આડા આવે કર્મે લખેલા કીર્તન સઠીના સુકાય નહીં હુનર કરશો નહીં હજાર પછી આ કરે આડાયા સાંભળજે મનમાં ખાવું દેવી નાનિયા ભડિયાની દેવી અત્યારે તારો તાવાનો સમય થઈ ગયો તારી વેળા થઈ ગઈ તારી વખત થઈ ગઈ હિમાલો છે ઈશને નાનિયા ભડિયાની દેવી હિમાલો છે ઈશને હે મરિયાલુ દેવી હસડાને મનાવો મારા હસડાને કોણ મનાવે મારા હસડાને કોણ મનાવે મારા હસડાને અરે મારી ન્યાવતી મારા હસડા બોલ ડવલા કર્યા નાતીલો વાલા ડવલા કર્યા બોલો સાગર જે સોખો રાખતા હતા ને હસડા એને જકારો મળ્યો અને ઓલી કોરણ મળ્યો પિયાળ ફરતી હતી ને એને વાલી કરી સાગર હસડા ઉડી નીકળ્યા હસડા ઉડી ને મારા હસડા ઉડો ને હવે ઉડી મારા હસડાની જોવો તો ખરા મીઠો નારામણ સાગર મારી માં ગેરડી મેરડી મારી માં હુરમાઈ વિહળી નાનિયા ભડિયાની દેવીનો તાવો મુકાણો છે નાતી લો
મારી દયાલુ દેવી મારી હાથ પાવાના રાજ પાવો ક્યારો વાગવા દઈશ નહીં મારી ઓછી મૂડી મારી ટૂંકી મારા દાદા નાનિયા બધાની દેવી મારી ઓછી મૂડી ઉડી નીકળા શેવવી તો મોટો સાગર ને શેવવી આવા ખાડા ખબોશિયા શિવાય નહીં કોઈ દી ખાડા ખબોશિયા શેવવી તો કોકની અને ઉસાળા હોય ખાડામાં પાણી નો હમાવી લે ખાડામાં પાણી હમાય નહીં કોઈ દી સાગર સલકાય મારા ધ્યામાં તન મના અઠવાડિયું થયું ને નાતી લો હસડા ઉડી ગયા અને પોરણ ડબકી મારી દી મલપા સાગરમાં પછી કાંઠો ગંધાવા માંડ્યો મચ્છી માછ બહાર પડે કોણ ખાય કોણ સોખું રાખે તેની સાગર ને હોરમ આવી ઓહો કઈક ઝુકતી મારા હસડા બેઠા હતા ને તો મારો કાંઠો સોખો હતો મારી દેવીનો મારો સાગર સોખો હતો પણ મારા હસડા પિયા ગયા ને પોરણના ચાવેથી હસડા ઉડી ગયા સાગર ગંધાઈ ગયો મર હસડા વગર હા ભલને હરદાદી પાસ એ મારી કાઠેથી બેઠેલા હસડા ઉડાડીશ ની બાપ હા બોલો મારી કુડી અલનાથ પછી ક્યાં ગોતવા જવા પછી ક્યાંય ગોતા ન જડે બાપ ઉડી જાય પાછા આવે ને અરે મરી યાર હે મરી યાર પરખવાળા રહ્યા એ મારી દયાલુ સાગર ઉભો થયો પછી નંદિયું ને નેરા ખાડા ને ખસકા જોવા મળ્યો જ્યાં જાય ના બગલા એક ઠેકાણે હસલા નો ભર્યા નદિયું નેરા ફર્યા બગલા મળે હસડા મળે
જાઈને ગોતણો કરવી મારા સાગર માથે હે મરી યાર મરી તરોવરની માયાયું દેવી મારો સાગર ગંધી ગયો મારા સાગર માથે હસલા ઉડી ગયા મરના ભાઈઓ માંથી ફાવજો મારી નાચ હગા માંથી હનવટ વઈ ગઈ હગા માંથી ગોળ માંથી ગળ પણ વ્યાજ મારી નાચ માંથી ગયા જો મારા વાલા ના મારી ધરતી માંથી ધર્મ વ્યુ જાય મારી નાચ ધર્મ ને તો કાઢવી તો જ જાય બાપ ધર્મ નો જાય તો એના ઠેકાણે જ હોય તાવડા મંડાણા વિહોળી તારા એ મારા યાર મારા વાલા છે પારસમણી મોટી જબરી નો હોય નથી પારસમણી નાની એવી હોય પણ લોઢાને અટે તો કંચન થઈ જાય કોનું થઈ જાય ઘણ મોટો જબરો નો હોય કિલા 2 કિલાનો હોય નખ જેટલો પણ વીઘા દાડવું હોય ને એની માલમાં તો ઘણ બેહી ગયો હોય ને તો 12-100 મહિને ઘણ હુકાઈ જાય અને દાડવું હુકાઈ ભાગી જાય બાપ હારી જગ્યામાં જાય ને એ તો હારી જગ્યામાં જાય બાપ રાજા વીર વિક્રમની નગરીમાં ઉદળની નગરીમાં જઈને હસડા બેઠેલા ગઢના કાગરે બોલે ધોળી પાંખુ વાળા બાપ દેવના દેવ માન્યતા હસડા રાજપગ રતન પગ ગરુડ પકડ માન્યતા હસડા બાપ ધારો ને જો મારી ના ધારો ને તો આ જગ્યાની માલ માત્ર હસડા બેઠા છે નાન્યા ભરિયાની દેવીના કેળાશાહી હોય કે રાજપગ આવ્યા રતન પગ આવ્યા ગરુડ પખડા આવ્યા અને મારી વિહોળીના માન્યતા આજ હસડા બેઠા મારી જગ્યાની માલ બાબા આ હસડા
ઝીણી ઝીણી બંદગીની દેવી મારી ઝીણી ઝીણી બંદગીની દેવી મારી તારી તાવાની વેળા થઈ તારી તાવાનો સમય થાય આજ જાબા તને કેવા શું આવી તને હિમાલો વર્ષ તને હિમાલો વર્ષો તને પોરણ વળી તને હિમાલો વર્ષો કોઈ કોઈની કમાણી જાય નહીં મારી દાદ ત્યાંમાંથી કોઈ કોઈની ગરીબાઈ જાય નહીં કોઈ કોઈનો વ્યવહાર બાંધેલો જાય નહીં ત્યાંમાંથી કોઈ કોઈની કરેલી કમાણી જાય આ પેલડી પેલડી હુરમાઈ હળી આ પલડી કમની નગરીમાં હસડા બેઠેલા આગળથી ભાળી ગયા હિમાલય પર્વત ઈ વખતે હિમાલય બોલ્યો મારી ના આપણે ન ગોતવા જઈએ આપણે તો ન ગોતવા જઈએ જે મળ્યું હાસું મારી તને કોણ મનાવે તને કોણ મનાવે ઉદર નગરીમાં મારી નાથ મારી નાથો મારી નાથ મારી નાથો હિમાલો તેનું ભોન હિમાલા પર્વત તેનું ભોન માન્યતા હાથડા હોય ને એ માન્યતા હોય અણમાન્યતા હોય સાગરભાઈ એ અણમાન્યતા હોય માં આ તો મારી દેવીના માન્યતા મારી નાચ મારી દેવીની માન્યતી હલો ને વરસલા મારા સાગર ને કોક મનાવો મારી દેવી ને કોક મનાવો નગરી માજન હસલાની વાતો કરા દાદા વીર વિક્રમને કીધું બાપ આ તો મારે માન્યતા હસડા કે આયા સુને વાવા દીધા કે આયા સુને વાવા દીધા એને કઈ લેવા નથી આવ્યા એના હાથે આવ્યા છે પછી વેદ માનવો પડો પછી નો વેદ માનવો શું લેવા આવ્યા છે શું લેવા તગડ્યા છે પણ બાર બાર વરા હું જી સાયર ગંદન જરબની જલો મરી નાચ બાપની અમર બોલી દીકરો પાળે બાપનો વ્યવહાર દીકરો પાળે બાપની કણી દીકરો પાળવે બાપની વ્યવહારની બોલી દીકરો પાળે મરી નાચ મરી દિયાલુ દેવી મરી દિયાલુ દેવી દેવી એ તો સત્તા મારેલા હોય સત થાય સત્તા કોઈ ડાયડા હોય ને એનું નામ દિલેસન થાય મારી નામ ઈ ચાર બેઠું પૂરી કરી શકે અને ચાર બેઠું હિસાબ એ દઈ શકે ઈ સિંહના દૂધ લાવે હિમાલયની હિમાવતી લાવે શતલબાઈનું કરડું લાવે હસ્તીવતીના ફૂલ ઈ લાવી કે બાપ નથી કાયર ના કામ જલવા જેવા કોક દીકરા બની જાય મારી નાચ જલવાની બેઠું પૂરી કોણ કરે
હલકી જાય હિમાળો હલકી જાય મારા સતના મારેલા કોઈના કોઈ ખોટું હોય નહીં મહિના રાજા વીર વિક્રમ પૂછે સાયદ ને પૂછે જાનકી ભાઈ મેઠું બહુ વાકરી છે જગ્યામાં ગરીબાઈ મોટી છે વિલાત વિલાત થી મારી નાટ આવી હોય ને એ હસડા કહેવાય ઈ પારખે ઈ પારખે ઈ પારખે ઈ પારખે 100 મહિના હોના ને દાટો ઈને કાટ સડે નહીં એના કાટ ન હોય તો દેવીની વાતમાં કોઈ કાટ ન હોય બાપની અમર બોલીનો કોઈ કાટ ન હોય જેથી કાઢો ને હાક સિસ્ટમ ને હોનું જેથી કાઢો તેથી એવું જ એવું હોય શાંતિભાઈ ઇને કોઈ દિવસ ના બે નહીં મારી દેવી ઇને કાટ સડા નહીં ઇને કાટ સડા ઇને હિમાલય હલકી જાય ઇને હિમાલય હલક લાગે મારા બાપની મારા શાયર ને કોણ મનાવે મારા શાયર ને કોણ મનાવે મારા શાયર એ દેવી દિહાઈ ને કોણ મનાવે નાતી લો દેવી જે દિહાઈ ને ઈ કોણ મનાવે કોક મારી આપાતર નાત આવી હોય ને ઈ મારી દેવી ને મનાવી એક બાપ વસ્તી નો ગમે એટલી ભૂલ હોય અને કોઈ મારી નાત હોય ને કે મારી પાછી વાળ તારી વસ્તી ને ગમે એવી ભૂલ છે તો જગ્યાની મારી પાસે સુધારી દઈશું પણ એકદમ વળાકો માર